कृष्ण श्री सांदीपनी विद्या संकुल आ वेब सीरीज में हूँ तमारा सौनु हार्दिक स्वागत करूँ छू। केम छो धोरण चार विद्यार्थी मित्रों, मजा में? आज आप तमारा धोरण में इंग्लिश प्राइमर में यूनिट आठ भणवा जई रह्या छीए, जेनुं नाम छे वन एंड मेनी, एक अने घणा बधा। मेनी मीन्स घणा बधा, वन एटले के एक। तो जोईए अंग्रेजी प्राइमर में पेज नंबर 26 पर शुरू थतु आपणुं यूनिट एट, हाउ वन एंड मेनी। सौथी पहेला आपणे आनी समझ मेळवी लईए। केटलाक शब्दोनुं बहुवचन प्रत्यय लगाववाथी थाय छे, कयो प्रत्यय? एस। एस लगाववाथी ए शब्दनुं बहुवचन थई जाय छे। एस एक्जाम्पल, काइट होय तो एस लगाड़ो एटले काइट्स, पतंग तो अहीं थी जाए पतंगो। गर्ल एटले के छोकरी, पाछळ एस लगाववाथी गर्ल्स एटले के छोकरीओ। अहीं छे बुक एटले के पुस्तक, पण एस लगाववाथी बुक्स एटले के पुस्तको। बर्ड एटले के पक्षी, एस लगावशो तो शुं थई जशे? बर्ड्स एटले के पक्षीओ। जे शब्द ने अंते, हवे जे शब्द नी पाछळ एस आवतो होय, एस एच आवतो होय, सी एच आवतो होय, एक्स आवतो होय के ओ आवतो होय, आवा शब्द ने शब्दों ने ई एस प्रत्यय लगाड़वाथी तेमनुं बहुवचन थाय छे। फरीथी कहूँ छूँ, एस, एस एच, सी एच, एक्स या ओ, आवा शब्दनी पाछळ ई एस प्रत्यय लगाड़वाथी तेमनुं बहुवचन थाय छे। एस एक्जाम्पल, बस तो बस छे तो एनी पाछळ तमे खाली एस नहीं लगाड़ो, तमारे शुं लगाववानुं छे? ई एस। ई एस लगाड़शो त्यारे तमारे एनुं बहुवचन थशे, एटले तमारे लखवानुं छे बी यू एस ई एस। पछी छे ग्लास, हवे ग्लासना शब्दना पाछळ बे अक्षर छे डबल एस, तो तमारे शुं लगाववानुं छे? ई एस, ओनली फोर एस नहीं, ई एस प्रत्यय लगाववानो छे जेथी ए शब्दनुं बहुवचन थाय। पछी छे बॉक्स, पाछळ एक्स छे तो तमे लगावशो ई एस एटले के बॉक्सीस। डिश, डिशनी पाछळ एस एच छे तो तमे लगावशो ई एस डिशीस। बेन्च, सी एच छे तो अहीं तमे लगावशो बेन्चीस एटले के बेन्चो। मेंगो, पाछळ ओ अक्षरनी पाछळ छे तो तमे लगावशो ई एस एटले के मेंगोज एटले के केरी ओ। तो अहीं आपणे एवा अलग अलग शब्दों जोया के जेनी पाछळ एस, एस एच, सी एच, एक्स के ओ आवे तो एनी पाछळ तमारे ई एस लगाववानो अने ए शब्दने बहुवचनमां फेरववानो। हवे आगळ जोईए, हवे जे शब्दनो अंते एफ आવતો હોય, एफ ई आવતો હોય तो तेवा शब्दोमां एफ के एफ ई नी जग्याए वी ई एस मूकवामां आवे छे। आ वी ई एस मूकवाथी तेमनुं बहुवचन थाय छे। हवे आवा शब्दोमां आपणे जोईए लीफ, एल ई ए एफ, लीफ एटले के पत्तुं, पांदडुं, तो तेमां तमारे एफ नी जग्याए शुं मूकवानो छे? वी ई एस, एल ई ए वी ई एस, लीव्स एटले के पांदड़ाओ। थीफ एटले के चोर, टी एच आई ई एफ, थीफ एटले चोर तो अहीं तमारे लगाववानो छे वी ई एस, टी एच आई ई एफ नी बदले लगाववानो छे वी ई एस। वी ई एस लगाववाथी शब्दनुं बहुवचन थशे, आनो अर्थ थशे चोरो, एक चोर नहीं पण बे चोर के त्रण चोर, वधारे चोर। हवे अहीं छे लोफ एटले के रोटलो, पाछळ एफ छे, तमारे एफ नथी लगाववानो, लगाववानुं छे वी ई एस, लोव्स एटले के रोटलाओ। शेल्फ एटले के अभराई, शेल्फ लगावीए छीए घणी वखत आपणे काचना वस्तु राखवा माटे, कोई गोठववा माटे सरस मजाना, एने शेल्फ कहेवामां आवे छे। तो अहींया पण पाछळ एफ छे तो तमारे एफनी जग्याए वी ई एस लगाववानुं छे, एटले के एक करता वधारे शेल्फ एटले के अभराईओ। काफ एटले के वाछरडू, सी ए एल एफ, एफनी बदले तमारे लगाववानुं छे वी ई एस एटले के वाछरडाओ, एक करता वधारे वाछरडाओ।
હવે છે હાફ એટલે કે અડધું, પાછળ એફ છે તમારે VES લગાવવાનું છે હાઉસ. પછી છે વુલ્ફ, WOLF, એફની જગ્યાએ VES વોલ્ફ્સ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉચ્ચાર પણ થોડા ફરી જશે અને VES લગાવવાથી, તો તમારે બોલવામાં જરા ઉચ્ચાર બોલવા જેથી કરીને તમારા ઉચ્ચાર વ્યવસ્થિત થાય. વુલ્ફની જગ્યાએ, વુલ્ફમાં એફની જગ્યાએ તમારે VES લગાવવાનું છે એટલે થશે વુલ્ફ્સ એટલે કે વરુઓ. હવે છે વાઇફ, પાછળ એફ ઈ છે તો તમારે શું કરવાનું છે, એફની બદલે શું મૂકવાનો છે, VES, તો એનો સ્પેલિંગ શું થશે, WIVES, વાઇફ્સ એટલે કે પત્નીઓ, એક કરતાં વધારે પત્ની. હવે નીચે છે લાઈફ, લાઈફ એટલે જીવન, LIFE. હવે એફ ઈની બદલે તમારે લખવાનું છે VES, લાઈવ્સ, લાઈવ્સ એટલે જિંદગી, ઓ જીવન. નાઇફ એટલે કે છરી, KNIFE. હવે અહીંયા પણ થોડું અલગ છે, તમને એમ થશે છે નાઇફ, ગુજરાતીમાં ઉચ્ચાર થાય છે નાઇફ પણ શરૂ થાય છે કેથી, તો આ કેમ, આ સાયલન્ટ કે છે, તમને આગળ ભણવામાં આવશે ત્યારે આપણે શીખીશું. અહીંયા તમારે કે નાઇફ એવું બોલવાનું નથી, ઉચ્ચાર તમારે કે સાયલન્ટ છે એટલે કે ને તમારે બોલવાનું જ નથી, બોલવાનું છે શું, નાઇફ. પાછળ એફ છે તો તમારે એફની બદલે લગાવવાનું છે VES અને ઉચ્ચાર થશે નાઇવ્સ, નાઇવ્સ એટલે કે છરીઓ. હવે જોઈએ આગળ, જે શબ્દને અંતે વાય આવતો હોય, વાય પહેલાં એ ઈ આઈ ઓ યુ એટલે કે સ્વર, વાયની પહેલાં પાંચ સ્વરમાંથી કોઈ પણ એક સ્વર આવતો હોય, સિવાયનો કોઈ પણ સ્વર સિવાયનો કોઈ પણ અક્ષર આવતો હોય તો વાયની જગ્યાએ IES મૂકવાથી એમનું બહુવચન થાય છે. ફરીથી જોઈ લઈએ, જે શબ્દોને અંતે વાય આવતો હોય અને વાયની પહેલાં એ ઈ આઈ ઓ યુ સિવાયનો કોઈ પણ અક્ષર આવતો હોય તો વાયની જગ્યાએ IES મૂકવાથી એમનું બહુવચન થશે. હવે જોઈએ અહીંયા બેબી, તો પાછળ વાય છે એની આગળ શું છે, વ્યંજન. કયો વ્યંજન, તો કે બી. તો બેબીનું શું થશે, બેબીઝ, BABIES. અહીંયા છે લેડી, પાછળ વાય છે, વાયની આગળ શું છે, ડી, તો આપણે શું મૂકીશું, IES, લેડીઝ. સિટી, વાય છે એની આગળ વ્યંજનમાં ટી છે તો તમે મૂકીશો IES એટલે કે સિટીઝ એટલે કે શહેરો. સ્ટોરી, પાછળ વાય છે એની આગળ આર છે, તમે લખીશો સ્ટોરીઝ, IES, સ્ટોરીઝ એટલે કે વાર્તાઓ. આર્મી, પાછળ વાય છે અને એની આગળ એમ છે એટલે તમે લખીશો આર્મીઝ, જ્યારે બહુવચન કરશો ત્યારે. આર્મીઝ એટલે કે લશ્કરો. કન્ટ્રી, દેશ, CONTRY, વાય છે એની પાછળ આર છે, એની આગળ આર છે, દેશ, તો કન્ટ્રીઝ એટલે કે એક કરતાં વધારે દેશો. ફ્લાય એટલે કે માખી, તો FLY, વાયની આગળ એલ છે તો તમે શું લખશો, ફ્લાઈઝ, IES, ફ્લાઈઝ એટલે એક કરતાં વધારે માખી, ઓ. હવે જોઈએ પાછું, હવે જે શબ્દની પાછળ વાય આવતો હોય અને વાયની પહેલાં એ ઈ આઈ ઓ યુ પૈકીનો અક્ષર આવતો હોય તો તે શબ્દની પાછળ એસ મૂકવાથી એમનું બહુવચન થાય છે. નીચેના શબ્દોનો અભ્યાસ કરીએ. ચોથામાં આપણે જોયું કે સ્વર સિવાયના વ્યંજન આવતા હોય તો IES મૂકવાના. હવે જો સ્વર આવતા હોય, સ્વર પૈકીનો કોઈ અક્ષર શબ્દને અંતે આવતો હોય તો તમારે એની પાછળ શું મૂકવાનું છે, એસ. જોઈ લઈએ આપણે એક વખત, વન, સોરી ડે, ડેની પાછળ અહીંયા છેલ્લે શું આવે છે, વાય, વાયની આગળ શું છે, એ, તો અહીંયા શું મૂકશો તમે, એસ, ડેઝ. બોય, પાછળ વાય છે એની આગળ શું છે, ઓ, વ્યંજન, તો શું મૂકશો, એસ, બોઈઝ. અહીંયા છે કી, પાછળ વાય છે એની આગળ સ્વર આવે છે તો તમે મૂકશો કીઝ, કીઝ એટલે ચાવી, ઓ. મંકી, પાછળ વાય છે એની આગળ સ્વર છે તો મંકીઝ. ડોંકી, પાછળ વાય છે એની આગળ ઈ છે
तो शू थे डोंकीज गधेड़ा ओ अहीं आपणे अलग अलग जोया समझ मेळवी बहुवचनना शब्दोनी एक वक्त फरीने बधुं रिपीट करी लईए अहीं छे केटलाक शब्दों खाली एस लगाड़वाथी बहुवचन थई जाय छे घणा शब्दोनी पाछळ जो एस एस एच सी एच एक्स के ओ आवतो होय तो एवा शब्दोनी पाछळ ई एस लगाड़वाथी तेमनुं बहुवचन थशे घणा शब्दों अंते एफ के एफ ई आवतो होय तो ए शब्दनी अंत ए शब्दना बदले एफ नी बदले तमारे वी ई एस मूकीने एमनुं बहुवचन करवानुं छे पछी घणा शब्दोनी पाछळ वाय आवतो होय અને એની આગળ સ્વર સિવાયના કોઈ પણ વ્યંજનનો શબ્દ અક્ષર આવતો હોય તો તમારે વાયની બદલે આઈ ઈ એસ લખવાનું રહેશે હવે જોઈએ જે શબ્દની પાછળ વાય આવતો હોય અને એની આગળ સ્વર આવતા હોય એ આઈ ઓ યુ તો આવા વખતે તમારે ખાલી પાછળ એસ મૂકી દેવાનો છે તો એ શબ્દનું બહુવચન થઈ જશે હવે આપણે આની થોડીક એક્ટિવિટીઝ જોઈએ શીખીએ કે કેવી રીતે અહીંયા શબ્દો થાય છે હવે અહીંયા છે આપણે લાસ્ટમાં જે પાંચમાં સમજ મેળવી એમાં શું હતું કે પાછળ આ સૌથી પાછળ શબ્દ આવતો હોય સ્વર અને એની આગળ જો સ્વર હોય તો તમારે શું મૂકવાનું છે ખાલી એસ તો અહીંયા શું થશે ટ્રીઝ હવે અહીંયા છે એફ ઈ લાઈફ તો એફની બદલે તમારે મૂકવાનું છે વી ઈ એસ લાઈવ્સ બેબી બી એ બી વાય વાયની આગળ આવે છે બી તો તમારે શું કરવાનું છે આઈ ઈ એસ બી એ બી આઈ ઈ એસ બેબીઝ વાઈફ છે શબ્દ એની આમાં વચ્ચે એફ આવે છે તો તમારે એફની બદલે વી ઈ એસ લખવાનું છે વાઈવ્સ ક્લાસ ડબલ એસ છે તો તમારે લખવાનું છે ઈ એસ પ્રત્યે લગાવવાનું છે આપણે જે રીતે ત્રીજામાં સમજ મેળવી એ રીતે હવે જોઈએ આપણે 11મો શબ્દ જેમાં છે પેરોટ જેનું થશે પેરોટ્સ પાછળ એસ લગાવવાનું છે લોફ એટલે કે રોટલાઓ એફ છે એટલે તમે બી ઈ એસ લગાડશો બેન્ચ બેન્ચની પાછળ આપણે બીજામાં જોયું હતું બીજામાં સમજ કેવી હતી કે જો એસ એસ અથવા તો એસ એચ સી એચ જેવા શબ્દો પાછળ આવતા હોય એક્સ કે ઓ આવતો હોય તો તમારે શું કરવાનું છે પાછળ ઈ એસ પ્રત્યે લગાવવાનું છે તો તમારે એનું બહુવચન થઈ જશે એટલે કે બેન્ચીસ મેંગો ઓ આવે પાછળ તો પણ ઈ એસ લગાવવાના છે ડે સૌથી પાછળ વાય છે અને એની આગળ શું છે એ તો તમારે શું મૂકવાનો છે ખાલી એસ ડેઝ હવે જોઈએ અહીંયા બીજું જેમાં છે ડીશ જે આપણે બીજા પ્રશ્નની સમજ આપણે મેળવી બીજા વાક્યમાં બીજા પોઈન્ટમાં જેમાં હતું કે એસ એસ એચ સી એચ એક્સ કે ઓ આવે તો તમારે લખવાનું છે ઈ એસ એક્સ છે તમારે ફરીને અહીંયા ઈ એસ લગાવવાનું છે એટલે કે બોક્સીસ ડીશીસ બોક્સીસ પેન્સિલનું ઓનલી ફોર એસ જ લગાડવાનું છે પેન્સિલ્સ વાય છે એની આગળ ઈ છે તો તમારે લગાવવાનું છે ઓનલી ફોર એસ પ્રત્યે વાયની આગળ ડી છે વ્યંજન છે તો તમારે લગાવવાનું છે આઈ ઈ એસ પ્રત્યે એટલે કે લેડીઝ હવે અહીંયા છે 12મું બસ પાછળ છે એસ પ્રત્યે તો તમારે લગાવવાનું છે એસ કે એસ એચ હોય તો તમારે શું લગાવવાનું હોય ઈ એસ બસીઝ હવે છે અહીંયા હાફ એટલે કે એફ છે તો એફનું શું થશે વી ઈ એસ એટલે કે હાઉસ સિટી વાય છે એની આગળ ટી છે વ્યંજન તો સિટીઝ આઈ ઈ એસ લાગશે કારનું કાર્સ ફોક્સ એક્સ છે તો શું થશે ફોક્સીસ આ આપણે જોઈ પેજ નંબર 27 પરની એક્ટિવિટીઝ જે તમારી ઇંગ્લિશ પ્રાઇમરમાં આપેલી છે આ સ્ટુડન્ટ્સ તમારે જેવી રીતે મેં અહીંયા સમજાવી એવી જ રીતે તમારે તમારી ઇંગ્લિશ પ્રાઇમરની બુકમાં પેજ નંબર 27 પર સરસ મજાના અક્ષરોએ પૂરવાની છે હવે આપણે જોઈએ પેજ નંબર 28 પરની એક્ટિવિટીઝ આપેલા વાક્યો બહુવચનમાં લખો પેજ નંબર 27 પર આપણે શબ્દોનું બહુવચન કર્યું
હવે અહીંયા આપણે વાક્યોનું બહુવચન કરીશું. એક પહેલાં એક્ઝામ્પલ જોઈ લઈએ. ધીસ ઇઝ અ ફોક્સ, ધીસનું વિદ્યાર્થી મિત્રો ધીસ થઈ જશે બહુવચનમાં. જ્યાં ધીસ છે ત્યાં તમે લખશો ટી એચ ઈ એસ ઈ, ઇઝનું આર થઈ જશે, ફોક્સ પાછળ એક્સ છે એટલે ફોક્સીસ. ધીસ ઇઝ અ ફોક્સ, આ વરુ છે. ધીસ આર ફોક્સીસ, આ વરુઓ છે. ધેટનું ધોસ થશે બહુવચનમાં. જ્યાં ટી એચ એ ટી ધેટ છે ત્યાં તમે લખશો ટી એચ ઓ એસ ઈ ધોસ, ઇઝને બદલે આર, અને બહુવચનમાં એ કે એન લાગશે, આર્ટિકલનો ઉપયોગ થશે નહીં. તો ધોસ આર એપલ્સ, પેલા સફરજનો છે. હવે જોઈએ આપણે અહીંયા પહેલાં વાક્યથી. ધેટ ઇઝ અ નાઇફ, પહેલી છરી છે. ધેટ છે તો આપણે શું મૂકશું? ધોસ, ઇઝનું આર, અને નાઇફ છે તો આપણે કરીશું નાઇવ્સ. હવે બીજું વાક્ય જોઈએ. ધીસ ઇઝ એન અમ્બ્રેલા, ધીસનું થશે ધીસ ટી એચ ઈ એસ ઈ, ઇઝને બદલે આર, અને અમ્બ્રેલાઝ. ધેટ ઇઝ અ લીફ, ધેટની બદલે ધોસ, ઇઝની બદલે આર, અને લીવ્સ થશે. જેમ કેમ કે અહીંયા લીફ છે તો લીફનું થશે લીવ્સ. એક વખત સ્પેલિંગ લખી દઉં, એલ ઈ એ વી ઈ એસ. ઓકે, ચોથું વાક્ય છે. ધીસ ઇઝ અ બેબી, ધીસનું થશે ધીસ, ઇઝને બદલે આર, બેબી વાય છે પાછળ, આગળ વ્યંજન છે તો બેબીઝ. પાંચમું વાક્ય છે. ધેટ ઇઝ અ ગ્લાસ, ધેટનું થશે ધોસ, ઇઝની બદલે આર, અને ડબલ એસ છે તો તમે લખશો પાછળ ઈ એસ, ધોસ આર ગ્લાસીસ. હવે જોઈએ આપણે એના પછીનું વાક્ય, સાતમું. ધેટ ઇઝ અ ટોમેટો, ધેટનું થશે ધોસ, ઇઝને બદલે આર, અને ટોમેટોઝ, ટોમેટો છે તો તમે શું લખશો? ઈ એસ, ઓ છે આ પાછળ તો ટોમેટોઝ. ધીસ ઇઝ અ ડીશ, ધીસનું થશે ધીસ, ઇઝને બદલે આવશે આર, અને અહીંયા ડીશ છે તો તમે શું લખશો? એસ એચ છે પાછળ એટલે ડીશીઝ. ધેટ ઇઝ અ શેલ્ફ, ધોઝ આર સેલ્ફ્સ, કેમ કે અહીંયા એફ છે એટલા માટે શું થશે? વી ઈ એસ. ધીસ ઇઝ અ વોલ્ફ, ધીસ આર વોલ્ફ્સ, વુલ્ફ્સ પણ બોલી શકો તમે ઉચ્ચાર વરુ ઓ. ધેટ ઇઝ અ ડોન્કી, ધોઝ આર ડોન્કીઝ, અહીંયા હું તમને આનો સ્પેલિંગ લખી દઉં, ડી ઓ એન કે આઈ ઈ એસ, ડોન્કીઝ. ઓકે, ધીસ ઇઝ અ બોય, ધીસ આર બોઇઝ. ધેટ ઇઝ એન ઓરેન્જ, તો ધોઝ આર ઓરેન્જીસ, અહીંયા પાછળ ડબલ ઈ નહીં આવે, આનો સ્પેલિંગ હું લખું છું અહીંયા ઓ આર એ એન જી ઈ એસ. સેકન્ડ, ઓ આર એ એન જી ઈ એસ, ઓ આર એ એન જી ઈ એસ. એના પછી છે તેરમું વાક્ય, સોરી ચૌદમું વાક્ય. ધીસ ઇઝ અ થીફ, ધીસનું થશે ધીસ, ઇઝને બદલે આવશે આર, અને થીફ પાછળ એફ છે તો એફની બદલે મૂકીશું આપણે વી ઈ એસ, થીફ્સ. પંદરમું વાક્ય છે. ધેટ ઇઝ અ કાવ, ધેટનું થશે ધોઝ, ઇઝને બદલે આર, અને કાઉઝમાં પાછળ ખાલી એસ લગાવવાનો છે. કાઉઝ એટલે કે એક કરતાં વધારે ગાયો. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું આ યુનિટ પૂર્ણ થાય છે. 15 વાક્ય છે ટોટલ તમારે પેજ નંબર 28 પર, એ તમારે સરસ મજાના અક્ષરોએ લખીને કમ્પ્લીટ કરવાના છે. જેવી રીતે મેં તમને શીખવ્યા એવી રીતે અહીંથી શરૂ થાય છે પહેલું વાક્ય અને અહીંયા 15મા વાક્ય સુધી છે. એ સિવાય તમારે પેજ નંબર 27 પરની એક્ટિવિટીઝ, ખાલી જગ્યાઓ સરસ મજાના અક્ષરોએ લખવાની છે, યાદ રાખવાની છે. સ્ટુડન્ટ્સ એવું લાગે તો અહીંયા આપણે જે અગાઉ જે શીખ્યા, જેમ કે પેજ નંબર 26 પર અલગ અલગ પોઈન્ટ્સ, જેમાં આપણે અલગ અલગ શબ્દો પાછળ મૂકવાથી કયા શબ્દ
નું બહુવચનમાં કયો શબ્દ કયો પ્રત્યય લગાવવામાં આવે છે એ શીખ્યા, જે હું તમને અહીંયા કહું છું. અહીંયા જે આ પોઈન્ટ છે મેઇન, આ પોઈન્ટ્સ બધા વિદ્યાર્થી મિત્રો તમારે એક વખત ફરી ફરીને રિપીટ કરવા, ખાસ જેથી કરીને તમને યાદ રહે કે કયા શબ્દની પાછળ કયો પ્રત્યય લગાવવાથી તેના બહુવચન શબ્દ કયો થાય છે. તો આ પોઈન્ટ ખાસ એક વખત જોઈ જોજો. અને જે પણ એક્ટિવિટીઝ છે જે મેં તમને અહીંયા કરાવી છે એ તમારી ઇંગ્લિશ પ્રાઇમરની બુકમાં સરસ મજાના અક્ષરોએ તમારે પૂર્ણ કરવાની છે. તમારું હોમવર્ક જ આ છે. હવે વિદ્યાર્થીઓ મિત્રો, ફરીને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, થેન્ક યુ.